3 dial potentiometer or Vernier potentiometer. બરાબર, 3 dial type potentiometer આને કહી શકાય અથવા તો વર્નિયર પોટેન્શિયોમીટર કહી શકાય. કઈ રીતે આપણે જોઈએ આગળ. ઓકે, સો આ પૂરેપૂરું એનું કન્સ્ટ્રક્શન છે. શું છે કન્સ્ટ્રક્શનની અંદર? તો કે ભાઈ આગળ આપણે જોયું હતું એની અંદર આપણી પાસે ખાલી એક રેન્જમાં વધારો કરેલો હતો. અહીંયાના જે પોટેન્શિયોમીટર અથવા તો અહીંયાના જે રજિસ્ટર હતા ને એ નથી. આમાં કઈ રીતે છે અથવા તો છે તો આપણે કઈ રીતે એને ચેન્જ કરી શકીએ એના વિશે થોડીક વાત કરીએ. આપણી પાસે મેઇન સ્લાઇડિંગ વાયર જે છે બરાબર, એનો મુખ્ય ફાયદો જોવા જઈએ તો એ હતો કે આપણો વાયર જે છે બરાબર એમાં કંઈક ચેન્જ હોય, કંઈક અસમાનતા હોય બરાબર. અને સારા પોટેન્શિયલ જે છે બરાબર એ કનેક્ટરના અભાવે કેટલીક પ્રક્રિયા ખૂબ એક્યુરેટ રીડિંગ આપી શકે અથવા તો આપવા માટે જરૂરી હોય છે. નહીતર કેવું થાય કે ક્યારેક કઈ કનેક્ટિંગ વાયરનો રેઝિસ્ટન્સ જ એટલો હોય તો આપણે ટોટલ આઉટપુટ ન આપે. એટલે કનેક્ટિવ વાયર પણ કનેક્ટિફાઈના જે વાયર હોય છે ને અથવા તો બીજા શબ્દોમાં કહીએ તો કે કનેક્ટ કરવાના જે વાયર હોય છે એ આપણી પાસે પ્રોપર હોવા જોઈએ. હવે સ્લાઇડિંગ વાયરમાં શું થાય તો કે સ્લાઇડિંગ વાયરમાં પોટેન્શિયોમીટર અથવા તો સ્લાઇડિંગ વાયર પોટેન્શિયોમીટર હોય ને તો એની કંઈક લિમિટેશન્સ છે બરાબર. એ કંઈક અમુક પ્રકારનો રેઝિસ્ટન્સ તો એની અંદર ઇન્વોલ્વ થાય જ. તો એ વસ્તુને આપણે આમાં વર્નિયર પોટેન્શિયોમીટરમાં એને આપણે નિગ્લેક્ટ કરી શકીએ, જેની ફિગર આપણે અહીંયા સ્ક્રીન ઉપર જોઈએ છીએ. શું છે એની અંદર સ્લાઇડિંગ પ્રકારના વાયર છે બરાબર, અથવા તો એ પ્રકારના પોટેન્શિયોમીટર. અને વર્નિયર પોટેન્શિયોમીટરમાં જોવા જઈએ ને તો 3 મેઝરિંગ સર્કિટનો ઉપયોગ થાય છે. 3 મેઝરિંગ સર્કિટનો આપણે ઉપયોગ કરીએ છીએ. 3 ડાયલ ટાઈપ પોટેન્શિયોમીટર બરાબર. આને એટલા માટે કહેવામાં આવે છે. શું કામ? કારણ કે આપણે આમાં 3 મેઝરિંગ સર્કિટ છે એનો યુઝ કરીએ છીએ, એટલા માટે એને 3 ડાયલ ટાઈપ પોટેન્શિયોમીટર કહેવામાં આવે છે. 3 ડાયલ ટાઈપ પોટેન્શિયોમીટર કહેવામાં આવે છે અથવા તો વર્નિયર કહેવામાં આવે છે, વર્નિયર પોટેન્શિયોમીટર. ઓકે, સો 3 ડાયલ ટાઈપ પોટેન્શિયોમીટર પણ એને કહેવામાં આવે છે. સિમ્પલ આપણે જોવા જઈએ તો એક રેગ્યુલર સ્વિચ એસ હોય છે બરાબર. એક સિમ્પલ રેગ્યુલર આપણી પાસે સ્વિચ કેવી હોય છે? એસ હોય છે, જે અલગ અલગ રેન્જમાં આપણે એને ડિફરન્ટ અથવા તો એને આપણે સિલેક્ટ કરી શકીએ. 2 રજિસ્ટર આપણી પાસે R1 અને R2 જેને રેગ્યુલેટિંગ રજિસ્ટર કહેવામાં આવે છે બરાબર. એ રજિસ્ટર હોય છે. R1 આપને કોર્સ વેલ્યુ આપે છે, જ્યારે R2 આપને ફાઇન વેલ્યુ આપે છે બરાબર. કોર્સ અને ફાઇન આ બંને વેલ્યુ હોય છે એની અંદર. અથવા તો કોર્સ અને ફાઇન થી આપણે એને ચેન્જ કરી શકીએ બરાબર. એના માટે આપણી પાસે 2 રજિસ્ટર્સ મૂકેલા હોય છે. નાઉ આ રજિસ્ટરને બેટરી સાથે જોડેલા હોય છે. આપણે ખબર છે બેટરી બી સાથે આપણે R1 અને R2 બંનેને સિરીઝમાં જોડેલા હોય છે અને ત્યાંથી સપ્લાય આપણો એસ સુધી પહોંચે છે. એસ થી પછી આપણે એને સિલેક્ટ કરીએ છીએ. ઓકે, સો ફર્સ્ટ વન, સૌથી પહેલું જે ડાયલ છે આપણી પાસે મુખ્ય ડાયલ જેને કહેવામાં આવે છે બરાબર. એમાં શું છે તો કે એમાં એને આપણે મેઇન ડાયલ તરીકે આપણે એને ઓળખવામાં આવે છે. એમાં શું છે તો કે 1.5 થી 0.1 સુધીનો આપણી પાસે રેન્જ છે. મેઇન જે ડાયલ છે એમાં શું છે 1.5 થી લઈને 0.1 સુધીની આપણી પાસે રેન્જ છે. ઓકે, આટલી રેન્જ છે અને આપણે એને ઇન્ટુ 1 માં એને માપી શકીએ બરાબર. એટલે આપણી પાસે 1.5 થી લઈને 0.1 સુધી આપણે રેન્જ છે, એટલી રેન્જ આપણે સિલેક્ટ કરી શકીએ. આટલું ક્લિયર? આગળ વાત કરીએ. બીજા ડાયલમાં 100 સ્ટડ મૂકેલા છે. બીજા ડાયલમાં છે ને અહીંયા 100 થી લઈને 0 આટલા સ્ટડ મૂકેલા છે. એટલે આપણે 0 થી 100 સુધી એને ચેન્જ કરી શકીએ બરાબર. 0 થી 100 સુધી એને ચેન્જ કરી શકીએ. 0 અથવા તો કેના ફોર્મમાં તો કે ઇન્ટુ 0.001 ના ફોર્મમાં આપણે એને ચેન્જ કરી શકીએ. કઈ રીતે? 0 સ્ટડ છે, હવે 0.1 બરાબર વોલ્ટ સુધી 0.001 વોલ્ટના સ્ટેપમાં આપણે ઇન્ટુ 0.001 ની રેન્જમાં માપે છે. આ જે બીજું ડાયલ છે ને આ ફર્સ્ટ ડાયલ છે આપણું, એ 1.5 થી 0.1 સુધી માપે છે. હવે 1.5 થી 0.1 માં આપણે જો 100 સ્ટેપ કરવા હોય ને તો કરી શકાય બરાબર. કોઈ પણ જગ્યાએ આપણે 100 સ્ટેપ કરી શકીએ. કઈ રીતે? તો કે 0.1 થી લઈને 0.001 સુધી આપણે એને ચેન્જ કરી શકીએ. જો 10 ના ફોર્મમાં હોત તો 0.1 થી 0.01 કરત.
100 ના ફોર્મમાં છે એટલે 0.1 થી 0.001 વોલ્ટ જેટલો આપણે એનો ચેન્જ કરી શકીએ. બીજું જે આપણી પાસે ડાયલ છે, સેકન્ડ ડાયલ છે આપણી પાસે, બરાબર, એનો રેઝિસ્ટન્સ, બરાબર, અથવા સેકન્ડ ડાયલનો જે રેઝિસ્ટન્સ છે એના થ્રુ આપણે મુખ્ય ડાયલની બે કોઇલને શોર્ટ કરવામાં આવે છે. મેઇન ડાયલ છે એની બે કોઇલને આપણે શોર્ટ કરી શકીએ છીએ. બરાબર, મેઇન ડાયલ છે એની આપણે બે કોઇલને આપણે એને શોર્ટ કરી શકીએ છીએ. બીજા ડાયલ જે આપણી પાસે બીજું ડાયલ સેકન્ડ ડાયલ છે ને એની સાથે ફરતા આમ આપણી પાસે હોય છે, અથવા તો એમાં એવું કહી શકાય કે એમાં બે કોન્ટેક હોય છે જે એકબીજાને બે સ્ટડ જેટલા અંતરે રાખે છે. આ બે સ્ટડ જેટલા અંતર ઓલરેડી આપણી પાસે હોય જ છે. બરાબર, આવી રીતે વ્યવસ્થા હોય છે. આ બે ડાયલ સુધીની વ્યવસ્થા છે આપણી પાસે. હવે આપણે આગળ જોઈએ ત્રીજા ડાયલ સુધીમાં. તો ત્રીજા ડાયલ સુધીમાં હજુ પ્રિસાઇઝ કરવા માટે, ત્રીજા ડાયલમાં હજુ પ્રિસાઇઝ કરવા માટે આપણે શું કરેલું છે તો કે એની અંદર 100 સ્ટડ મૂકેલા છે. બરાબર, એની અંદર પાછા 100 સ્ટડ મૂકેલા છે. કઈ રીતે? તો કે -0.4 ટાઈમ્સ 01 વોલ્ટ થી લઈને પ્લસ 0.001 વોલ્ટ, અને એને ગુણાકાર પાછો એનો કેની સાથે કરી શકાય? એ આપણી પાસે જે રીડિંગ આવે એનો ગુણાકાર કરી શકાય. જેમ અહીંયા આપણે કેમ ગુણાકાર કરીએ તો કે એકના ફોર્મમાં છે અને પછી એનું આપણે કરંટ 10 એમ્પિયર હોય ફોર એક્ઝામ્પલ, તો 0.1 કરો તો 1 એમ્પિયર થઈ જાય. બરાબર, ગુણાકાર આપણે જેટલો કરીએ તો એવી રીતે ગુણાકાર અહીં કેટલો કરવામાં આવે છે? 0.0001 જેટલો એની સાથે જે ડાયલ આપણી પાસે જે રીડિંગ આવ્યું ને એનો, અથવા તો જે એકચ્યુઅલ વેલ્યુ છે ને એટલા ઓછા વડે આપણે ભાંગી શકીએ છીએ. એટલે બહુ માઇનોર આપણે લેવું હોય ને વોલ્ટેજ મેઝરમેન્ટ તો પણ લઈ શકાય. ઓકે, ત્રીજા ડાયલ દ્વારા શું કરવામાં આવે છે તો કે સાચું એક્યુરેટ જે શૂન્ય અને નેગેટિવ સેટિંગ મેળવવામાં આવે છે. શૂન્ય થી લઈને નેગેટિવ સુધીનું સેટિંગ, -1 નેગેટિવ સુધીનું સેટિંગ મેળવવામાં આવે. અથવા તો -0.0 એને આપણે 4 0 વડે ગુણી દઈએ તો શું થાય? 4 0 વડે ગુણી દઈએ તો -0.0001 થી લઈને આ 1 ને આપણે આની સાથે ગુણીએ ને એટલે -0.0001 આવે, થી લઈને 100 સાથે આનો ગુણાકાર કરીએ એટલે કેટલો થાય? +0.001. ત્યાં સુધી આપણે એને ચેન્જ કરી શકીએ, સેટિંગ લઈ શકીએ. વર્નિયર પોટેન્શિયોમીટરમાં એક વધારાની વસ્તુ, વર્નિયર પોટેન્શિયોમીટરમાં આપણે 10 માઇક્રોવોલ્ટ જેટલા વોલ્ટેજને x1 રેન્જમાં આપણે એને માપી શકીએ. એટલે કે એમ સ્થિતિ હોય ને, એમ સ્થિતિ, બરાબર, એમ સ્થિતિ હોય ત્યારે આપણે 10 માઇક્રોવોલ્ટ જેટલા આપણે વોલ્ટેજ માપી શકીએ. 10 માઇક્રોવોલ્ટ, મિલીવોલ્ટ નહીં, 10⁻³ નહીં, 10⁻6, અથવા તો 10⁻³ પાવર 3 નહીં, 10⁻⁻6, બરાબર, ત્યાં સુધીની આપણે રેન્જમાં માપી શકીએ. એ તો ખાલી વાત થઈ એમ ઉપર હોય ત્યારે આપણે 10 મિલીવોલ્ટ સોરી 10 માઇક્રોવોલ્ટ જેટલું માપી શકીએ. હજુ એનાથી આગળ, બરાબર, એન રેન્જ ઉપર આપણી પાસે હોય ને ત્યારે આપણે 1 માઇક્રોવોલ્ટ પણ આની અંદર મેઝર કરી શકીએ. સ્વિચને આપણે એન કરી દઈએ તો. હવે જો ત્રીજી રેન્જ આપણી પાસે અહીં જે થર્ડ ડાયલ છે ને એની રેન્જ આપણે 0.01 તરીકે હોય ને તો આપણે 0.1 માઇક્રોવોલ્ટ માપી શકીએ. બરાબર, એ પણ આપણે માપી શકીએ. પણ આટલી નાની કિંમત માપવી, સાવ આટલી બધી નાની કિંમત માપવી શક્ય નથી. શું કામ? કારણ કે ગેલ્વેનોમીટર ને થર્મલ ઇફેક્ટ ને જે કાંઈ બધું આવતું હોય ને એના કારણે એના રેઝિસ્ટન્સમાં ચેન્જ થતો હોય. પણ પ્રોબેબલી આપણે 1 માઇક્રોવોલ્ટ સુધીનું માપી શકીએ. 1 માઇક્રોવોલ્ટ સુધીનું આપણે અંતર અથવા તો એટલી રેન્જનું આપણે વોલ્ટેજ માપી શકીએ. એના માટે આપણે એનો ઉપયોગ કરી શકાય. તો સૌથી પહેલું આપણી પાસે ડાયલ હતું એ આપણે કેટલું માપતા હતા તો કે એ આપણે એપ્રોક્સિમેટલી આપણે 1 વોલ્ટ 2 વોલ્ટ અથવા તો 10 વોલ્ટ 12 વોલ્ટ જેટલું માપવું હોય ને 10 વોલ્ટ છે આ જે પહેલી રેન્જ હતી એમાં આપણે માપી શકીએ. પછી બીજી રેન્જ આપણે જોઈ તો એમાં આપણે 1.6 સુધીનું અંતર આપણે માપી શકીએ, અથવા 1.6 વોલ્ટ સુધી આપણે એને યુઝ કરતા હતા, માપતા હતા છેલ્લે. બરાબર, ડીઓ રેન્જ કરીને. અને થર્ડ રેન્જની અંદર તો આપણે માઇક્રોમાં માપી શકીએ. બરાબર, વોલ્ટેજ ધેટ મીન્સ ઈએમએફ ને અનનોન ઈએમએફ આપણે જાણવું હોય, માઇક્રોમાં જો અનનોન ઈએમએફ હોય ને તો પણ આપણે એને જાણી શકીએ. તો આ થર્ડ વન હતું એ આપણું 3 ડાયલ ટાઈપ પોટેન્શિયોમીટર અથવા તો વર્નિયર ટાઈપ પોટેન્શિયોમીટર હતું.